ડૉક્ટર, નસકોરા બોલો તો બહુ કોમન વાત ના કહેવાય? નસકોરા તો તંદુરસ્ત માણસની નિશાની છે. અમારા ઘરે તો બધાને નસકોરા બોલે અને અમે બધા ટેવાઈ ગયા છે. મિત્રો, જ્યારે અમે આ બધી વાત સાંભળીએ છીએ ત્યારે ખરેખર એમ થાય કે કેટલી બધી ગેરસમજ છે લોકોમાં. નસકોરા બોલવા એ બિલકુલ પણ કોમન વાત નથી. અને જ્યારે પણ નસકોરાની સાથે સાથે અગર તમારે રાત્રે સૂતી વખતે ઝબકીને જાગી જવું પડે છે અથવા તો જો ચોકિંગ ફીલ થતું હોય તો આ વસ્તુને સ્લીપ એપનિયા કહેવાય છે, જેનો મતલબ એમ કે તમારા શરીરમાં થોડીક સેકન્ડ પૂરતી ઓક્સિજનની ઉણપ સર્જાય છે. તો વર્ષોથી પરંપરા માનતા અને ગેરસમજમાં જીવતા આપણા લોકોએ સમજવું પડશે કે નસકોરાને લીધે તમને બ્લડ પ્રેશર, શુગર, સ્ટ્રોક અને સાથે સાથે જીવનો પણ ખતરો થઈ શકે છે. થેન્ક યુ.